જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, કાલે આપણે સત્સંગમાં જોયું હતું કે 252 વૈષ્ણવોનો વાર્તા પ્રસંગ, અને એમાંના વૈષ્ણવ હતા 68માં. 68માં વૈષ્ણવ, બે વૈરાગી, એક તાદર્શી વૈષ્ણવ અને એક છે સાધારણ વૈષ્ણવ. એના વિશેની આપણે બધી જ માહિતી વૈષ્ણવો અત્યાર સુધીમાં પ્રાપ્ત કરી, અને હવે આજે એ વાર્તાનો બીજો ભાગ, વાર્તા પ્રસંગ છે, આજે જોવાના છીએ. તો વૈષ્ણવો, આમ એ બંને વૈષ્ણવ સાથે રહે છે. એક તાદર્શી વૈષ્ણવ છે, એક સાધારણ વૈષ્ણવ છે. હવે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી એટલે બંને સાથે રહે છે. તો શ્રી પ્રભુએ સાધારણ વૈષ્ણવને, વૈરાગીને તાદર્શી વૈષ્ણવ સાથે રહેવાની, અને તાદર્શી વૈષ્ણવને, સાધારણ વૈષ્ણવને વૈરાગીને છે ત્યાં આવવા દેવાની આજ્ઞા કરી છે. એટલે બંને હવે સાથે રહે છે. તો એક દિવસ એ બંને દ્વારિકા જતા હોય છે. ઈશ્વર ઈચ્છાથી એક ઠેકાણે રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને મહાપ્રસાદ બંને લે છે. પછી તાદર્શી વૈષ્ણવ તેને તમે નીકળો, હું આવી પહોંચું છું, એમ તેને કહે છે. તેથી સાધારણ વૈષ્ણવ છે આગળ ચાલી જાય છે. બે માર્ગ આવે છે, ત્યાંથી તે બીજો માર્ગ છે એના ઉપર ચડી જાય છે. અને તાદર્શી વૈષ્ણવ તો બીજા ગામે જઈ અને પછી સૂઈ રહે છે. તો બીજો વૈષ્ણવ એક ગામમાં જઈને બેસે છે. પહેલા તો તાદર્શી વૈષ્ણવના વિયોગ અને વિરહતાપ ઘણો હોય છે. એને તો વૈષ્ણવો, અહીંયા શું થયું કે પેલો બીજો વૈષ્ણવ છે ભૂલથીને બીજા માર્ગ ઉપર ચડી ગયો, અને બંનેના માર્ગ એથી અલગ અલગ થઈ ગયા અને બંને છૂટા પડી ગયા. અને પછી શ્રી પ્રભુ કસોટી કરવા માટે આ માયા બધી રચે છે. તો આ ઠાકોરજીની લીલા જ છે. તો અહીંયા અનેક પ્રશ્નો વૈષ્ણવો ઉઠી શકે છે. જો એક ગામમાં વૈષ્ણવો, એક વૈશ્યા છે ને નૃત્ય કરતી હોય છે, ત્યાં જઈને બીજો આ સાધારણ વૈષ્ણવ છે ને બેસે છે. તે એમાં એવો ખોવાઈ જાય છે કે તેને કાંઈ ભાન રહેતું નથી. તે 3 દિવસ ત્યાં જ બેસી રહે છે. રાત્રે નૃત્ય જુએ છે અને દિવસે વિવશ લાચાર થઈને ત્યાં બેસી રહે છે. તાદર્શી વૈષ્ણવ છે એ તો એને શોધ્યા કરે છે કે આ ગયો ક્યાં સાલો. અને શ્રી ગુસાઈજીએ એને જ મને કે સોંપ્યો છે. સાધારણ વૈષ્ણવ છે એને મને સોંપ્યો છે, તાદર્શી વૈષ્ણવ કે, એટલે એને ગોત્યા કરે છે. એટલે મારે કે સર્વથા એનું ભલું કરવું જોઈએ, એમ તે કહ્યા કરે છે તાદર્શી વૈષ્ણવ. અને પછી ચોથે દિવસે તાદર્શી વૈષ્ણવ તેને રાત્રે વેશ્યાના ખેલમાં વિવશ થયેલો જુએ છે. એટલે એને બોલાવે છે, પણ એ કઈ જવાબ આપતો નથી. હાથ પકડીને ખેંચવા છતાં તે ભાનમાં આવતો નથી. એવો એ નૃત્ય જોવામાં લીન થઈ ગયો છે. તે ગાંડા જેવો ડગુમગુ થઈ રહ્યો છે. તે કાંઈ બોલતો નથી અને કાંઈ કહેતો પણ નથી. એથી પોતે શ્રી ગુસાઈજીને શું જવાબ આપશે એવી ચિંતા તાદર્શી વૈષ્ણવને થાય છે. પછી તેને મહાપ્રસાદ લેવાને પૂછ્યું, તો પણ એ કઈ બોલ્યો નહીં. ત્યાં તો ઈશ્વર ઈચ્છાથી વાવ આવી છે. એથી એ તાદર્શી ના ચરણની રજ, એટલે વાવ આવી છે એટલે કે ખૂબ પવન ફૂંકાયો. એટલે આ તાદર્શી છે એના ચરણોની રજ છે એ પેલા સાધારણ વૈરાગના મુખમાં જાય છે. તે તાદર્શી એના મુખમાં જળ પછી રેડે છે. તેથી રજ છે એ પેટમાં જાય છે, અને તેથી એ વમન કરે છે, એટલે કે ઉલટી કરે છે. જેમાં નીલ, પીળું, કાળું પાણી છે એ ઉલટીમાં નીકળે છે, અને સાથે જ બધી વ્યથા પણ છે એ પેટમાંથી નીકળે છે. તો તેનું અંતઃકરણ હવે શુદ્ધ થાય છે. અને એ પછી તે બધી વાત એને કહે છે, પણ સમજાતી કાંઈ નથી. એ પછી બંને ફરતા ફરતા શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. તો પેલો તાદર્શી વૈષ્ણવ શ્રી પ્રભુને કહે છે, ગુસાઈજીને,
કે મહારાજ એક દિવસ આ વૈષ્ણવ ભૂલો પડી ગયો હતો, મારાથી વિખૂટો પડી ગયો હતો અને તે એક ગામમાં વેશ્યાનું નૃત્ય જોવે છે કે, અને એ એમાં લીન થયો હતો કે, અને કશું એને ભાન રહ્યું નહોતું. તે ચોથા દિવસે મને મળ્યો કે, તો બોલાવવા છતાં એ જવાબ આપતો નહોતો. પછી પવન ફૂંકાવાથી મારી ચરણની રજ તેના મુખમાં જાય છે અને મેં તેને પાણી પાયું, જેથી રજ પેટમાં જતા એને ઉલટી થાય છે અને નીલ પીળું કાળું ખૂબ ગંધાતું જળે નીકળે છે કે. પછી કોગળા કરાવ્યા બાદ ઈ બોલે છે, વાત કરે છે. તો જે સાંભળવા છતાં મને કાંઈ સમજાણી તો નહીં કે, હું કાંઈ સમજ્યો નહીં. તો કૃપાનાથ કૃપા કરીને મને એ સમજાવો કે. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે એ તારાથી વિખૂટો પડ્યો ત્યારે એને મનમાં થયું કે હવે તો હું બધી વાત સમજ્યો છું, એટલે હવે મને કાંઈ સંગનું શું કામ છે કે, હવે મારી વૈષ્ણવની કાંઈ જરૂર નથી, હવે મને બધી ખબર પડી ગઈ છે એમ. તો એવું એને થયું કે મારે એના સંગની શું જરૂર. તેથી સંગનો એને અભાવ થયો અને તેથી શ્રી ઠાકોરજીએ એને વિયોગ કરાવ્યો. તો અહીંયા તાદર્શી વૈષ્ણવના ચરણોની રજનું મહાત્મ્ય અને સંઘના સંઘ છે એના અભાવનું પરિણામ શું હોય એ અહીંયા દર્શાવ્યું છે. તો એટલે અહીં દેખાડ્યું છે કે મનમાં જરાક સરખો પણ યોગ્યતાનો લાયકાતનો વિચાર આવે કે હું તો લાયક છું, તો વૈષ્ણવનો સંઘ છે ને વૈષ્ણવો મુશ્કેલ થઈ જાય છે. આપણને અભિમાન આવશે તો પછી અંતરાય પડશે, કેમ કે પ્રભુ એથી જ નારાજ થઈ જાય છે. મદ પ્રભુને જરા પણ ગમતો નથી, જેથી સંઘ છૂટી જાય વૈષ્ણવોનો. માટે વૈષ્ણવોનો સંઘ છે એ દાસભાવથી કરે તો ફળે અને દીનતા આવે. ત્યારે પોતાને કાયમ નાનો સમજે તો વૈષ્ણવના સ્વરૂપનું જ્ઞાન પણ થાય. અને આ સિદ્ધાંત વૈષ્ણવો થયો કહેવાય આપણા માર્ગનો. તો એ પછી લૌકિક જે આસુરી કહેવાય છે તેનો સંગ પછી થઈ જાય છે. વૈષ્ણવનો સંગ છૂટે તો કોનો કરીએ? આસુરી લોકોનો. તો તે એની પાસે બેસે પછી એટલે તેનો સ્પર્શ એને થાય છે. તો અહીંયા પેલી વૈશ્યાના પગની રજ ઉડીને એના મુખમાં જાય છે, જે થૂક ગળાથી અંદર જાય છે, તેથી એની અવિદ્યા વધે છે. આસુરી માયાથી મોહ થાય છે. એ પછી મારી કાનીથી મારો સંબંધ વિચારી તમે એની ભાળ લ્યો છો, એને શોધો છો, હાથ પકડીને બેસાડો છો. જે જળપાન કરાવીને પેટમાં જાય છે એ રજનો બળ પ્રતાપ થાય છે અને તે ખૂબ બળ કરે છે. એટલે તેની વેશ્યાની જે રજ હતી ને એના સંગ કરીને જે આવેશ એને થયો હતો તે વમન દ્વારા છે એ બહાર આવ્યો છે કે, અને તે હંમેશા પછી હોશમાં આવ્યો કે. તો આ વાર્તાનો અભિપ્રાય એ છે કે લૌકિક વાળાઓનો સંગ સર્વથા ન કરવો, કેમ કે એમના સંગથી સ્પર્શથી લૌકિક આવેશ થાય છે. અને જો કદાચ એના પગની ધૂળ આપણા મુખમાં જાય તો સ્વરૂપની પણ વિસ્મૃતિ થાય છે, સ્વરૂપ ભૂલી જવાય છે પ્રભુનું. તો અવિદ્યા વધે છે અને આસુરાવેશ થાય છે. તેથી તાદર્શી વૈષ્ણવનો સંગ કરવો. તો એમના સ્પર્શથી એમની ચરણ રજ લેવાથી બુદ્ધિ છે નિર્મળ બને છે. અને એટલે જ વૈષ્ણવો ધોળપદમાં કહ્યું છે ને કે તાદર્શી જન એને જાણીએ રે, જેમાં એવા ગુણા હોય, જેમાં એવા ગુણા હોય, તાદર્શી જન એને જાણીએ. તો આ ધોળપદની અંદર તાદર્શી જનના લક્ષણો બતાવવામાં આવ્યા છે. તો એવા તાદર્શી જન છે એનો સંગ કરવો. તો અહીંયા એમના ચરણ રજ છે વૈષ્ણવો, એના સ્પર્શથી આપણી બુદ્ધિ છે નિર્મળ બને છે. કેમ કે તાદર્શી વૈષ્ણવના સમુદાયમાં શ્રી આચાર્યજી પોતે સદા સર્વદા બિરાજે છે. એ આચાર્યજી કેવા છે? તો કે હુતાશ અગ્નિ રૂપ છે. એમના ક્ષણના સંબંધથી સ્પર્શથી અનેક જન્મોનો આસુરાવેશ પાપ બધું બળી જાય છે. તો બુદ્ધિ નિર્મળ થાય છે
અને ત્યારે ભગવદ લીલા હૃદયમાં પ્રવેશે છે. તેથી તાદર્શી વૈષ્ણવનો કાયમ દાસપણાના ભાવથી સંગ અવશ્ય કરવો અને એમનામાં શ્રી આચાર્યજી બિરાજે છે એ ભાવના હર હંમેશ રાખવી, સદા એમનામાં પ્રેમ રાખવો. આ વાત છે અહીંયા આવી રીતે કહેવામાં આવી છે. પછી વૈષ્ણવો આ બંને વૈરાગી વૈષ્ણવ શ્રી ગુસાઈજીના શ્રી મુખના આ વેણ સાંભળીને પ્રભુના વચનામૃત આ છે સાંભળ્યા અને પછી ફરી બંને સાથે જ રહે છે, સદા સરખી પ્રીત રાખે છે, અણગમો ક્યારેય કરતા નથી. તો આ બંને વૈરાગી વૈષ્ણવ શ્રી ગુસાઈજીના સેવક આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા તો વૈષ્ણવો ક્યાં લગી કહેવી. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો આપને આ વાર્તા પ્રસંગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ પુષ્ટિ માર્ગીય સત્સંગો સાંભળવા માટે વૈષ્ણવો હજુ સુધી આપણે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને જુદા જુદા પુષ્ટિ માર્ગીય સત્સંગો આ ચેનલ દ્વારા પ્રાપ્ત થતા રહેશે.